હેલો એવરીવન, મારું નામ છે પાયલ અને હું સિલાઈ શીખવી રહી છું ચેરોથી. તો આજે આપણે જોઈશું નેક એટલે એમ કે ગળા. આજે આપણે જોઈશું 5 પ્રકારના નેક જે મેન છે. એ 5 પ્રકારના નેક આપણે શીખી લઈશું તો આજુબાજુના બધા નેક આવી જશે. તે તેની અંદર જ હોય છે. જેમ કે પહેલાં છે રાઉન્ડ નેક, બીજું ચોરસ, ત્રીજું છે પાંદ, અને ચોથું વી, અને પાંચમું વી લીવ. આ 5 નેક છે તેને અરાઉન્ડ જ આવી જશે. જેમ કે રાઉન્ડ તો રાઉન્ડ જ હોય, ચોરસ આમાં કંઈક આવી ડિઝાઇન હોઈ શકે. જેમ કે આવી રીતે અહીંયા પોઈન્ટવાળું એ આ નેકમાં જ આવી. એટલે આપણે આ મેન 5 નેક જોવાના છે. તેમાં આપણે જો ખાસ ધ્યાન દઈશું કે જેમ કે આગળનો આપણે ભાગ બનાવતા હોય તો તેનું નેક 6 ઇંચ અથવા 7.5 એનાથી આગળ ન હોય. આગળનું નેક આગળનો ભાગ છે, અને પાછળનું જો આ નેક છે એ આપણે જેટલું પણ રાખવું હોય તેટલું રાખી શકીએ છીએ. જેટલું બ્રોડ રાખવું હોય તેટલું અહીંયાથી અહીંયા અથવા અહીંયા દોરી પણ રાખી શકીએ છીએ. એટલે નેક કરવાની રીત અલગ અલગ છે, તે આપણે જોઈ લઈએ. હું તમને સમજાવવા માટે આ પેપર લઉં છું. જેમ આપણે કેનવાસ ઉપર બટર કેનવાસ હોય, પેપર કેનવાસ, એના પર કટ કરીએ એ મુજબ આ નેકની ચોડાઈ એ અત્યારે ખાલી આપણે એમનામ જ લઈએ છીએ. જ્યારે કટિંગ કરવાનું થશે તે સાઇઝ ઉપર જશે ત્યારે એ મુજબ લઈશું. જેમ આગળ આવશે તેમ હું તમને સમજાવી દઈશ. અત્યારે આપણે 2.5 લઈ લઈએ અને અહીંયાથી 6 લઈ લઈએ. એની લંબાઈ 6 લઈ લઈએ. સ્કેલથી આપણે અહીંયા લાઈન કરી દઈશું. અહીંયા પણ 2.5 કરી દઈશું જેથી લાઈન સ્ટ્રેટ આવે. અહીંયા રાઉન્ડ નેકનો શેપ દઈ દઈશું. તમે ફ્રેન્ચ કરવાથી પણ દઈ શકો છો. જો હવે આ ફ્રન્ટમાંથી થઈ ગયું. પહેલાંની કટિંગ કરી લઈ, પછી હું તમને બેગનું પણ સમજાવું. આપણે અહીંયાથી હાફ અહીંયાથી 1 ઇંચ લઈ લઈએ. જેમ બુકરમમાં આપણે ગળા પલટાવી એ મુજબ કરવાનું છે. અહીંયાથી 1, અહીંયાથી 1 આ બધા માર્કિંગને મેળવી લઈએ. હવે આની કટિંગ કરી લઈએ. એકદમ માર્કિંગ પર જ કટિંગ કરવાનું છે. આપણે જોયું એકદમ ગોળ નેક થઈ ગયું. જો હું તમને એમ કહેવા માગતી હતી કે જ્યારે પણ આપણે પાછળનું નેક બનાવતા હોય તો તે નેક એટલું બ્રોડ હોય છે. તો તેના માટે આપણે જેમ અહીંયા આપણે 2.5 લીધું અને અહીંયા આપણે વધારે પણ લઈ શકીએ છીએ. હું તમને આગળ સમજાવું. અહીંયા આપણે જોઈએ ચોરસ નેક, તેમાં હું તમને સમજાવી દઉં. આમાં પણ આપણે 2.5 લઈ લેવી ચોડાઈ, અને લંબાઈ 6. જો ગોળ નેકમાં જ્યારે પાછળનું બનાવતા હોય પાછળના ભાગ માટે ત્યારે અહીંયા સેમ નહીં લેવાનું. આગળના ભાગ માટે સેમ લઈ શકો છો, પણ પાછળના ભાગ માટે આપણે જેમ કે અહીંયા આપણે 2.5 લીધું તો અહીંયા આપણે 0.25, 0.50 કે 75 કે 1, તેને 1થી વધારે નહીં જવાનું. એટલે અહીંયાથી આપજો જેમ કે 0.25, મારા મુજબ 0.75થી વધારે ન લઈ શકો છો. એટલે નીચેથી બ્રોડ થઈ શકે છે. જેમ કે આમ બ્રોડ આ વધારે બ્રોડ થઈ ગયું. જેમ કે 1 લેશો તો એટલું બ્રોડ થશે, 0.75 લેશો તો એટલું, અને 25 લેશો તો નોર્મલ જ બ્રોડ થશે. મારા મુજબ તમે હાફ લઈ શકો છો. એટલે કે અહીંયા 3 લેવાનું, અહીંયા માર્ક કરીને અહીંયા મિલાવી દેવાનું. જ્યારે પાછળનું બનાવતા હોય ત્યારે એ પણ ગોળ નેકમાં. ચોરસમાં જો જેમ કે આપણે અહીંયા 2.5 લીધું, પણ ચોરસમાં અહીંયા પોઈન્ટ બને છે.
એટલે અહીંયા આપણે 0.25 માઇનસ કરવાનું છે, એટલે કે અહીંયા જો 0.25 માઇનસ કરી દીધું એટલે 2.25, પછી અહીંયા મેળવી દેવાનું, જેથી આપણો જો આ ખૂણો બને છે, કટિંગ કર્યા પછી તમને નહીં લાગે એ ખૂણો ન બને. જો તમે કોઈના બ્લાઉઝ જોયા હોય ચોરસ નેકવાળા, તો અહીંયા ખૂણેથી આમ ઉપસેલું રહે છે, તેમ નહીં રહે. અહીંયા હાફ આપી 1 ઇંચના ગેપે માર્કિંગ કરી દઈશું, સ્ટ્રેટ લાઈન કરી દઈશું. હવે આપણે આને કટ કરી દઈશું. જો તમે ચોરસ નેક પાછળના ભાગ માટે કરતા હોય તો તેમાં માઇનસ કરવાની જરૂર નથી, પણ આગળના ભાગમાં કરવું ખૂબ જ જરૂરી છે. આવા નાના નાના પોઈન્ટથી જ આપણા સિલાઈમાં ફિનિશિંગ આવે છે. આ પોઈન્ટ જનરલી કોઈ બતાવતું નથી. જો એકદમ થઈ ગયું ચોરસ, એમ કંઈ નહીં ડિફરન્ટ લાગે કે આપણે માઇનસ કર્યું છે, પણ પહેરવામાં કમ્ફર્ટેબલ રહેશે. હવે જોઈશું આપણે પાંદ અથવા તેને સ્વીટ હાર્ટ પણ કહીએ છીએ. તેમાં પણ અહીંયા આપણે 2.5 લઈ લઈશું, અહીંયા 6, તેમાં સેમ જેટલું છે તેટલું જ લેવાનું. અહીંયા પણ 2.5, ફ્રન્ટમાં હોય કે બેગમાં, એટલે આગળ હોય કે પાછળ, તેમાં માઇનસ કે પ્લસ નથી કરવાનું. આ શેપ દેવામાં ઘણાને કન્ફ્યુઝ હોય છે કે શેપ સરખો આવશે કે નહીં. જો તેના માટે અહીંયાથી આ લાઈનનું સેન્ટર લઈ લઈશું. આ તેનું સેન્ટર મળી ગયું. તેનાથી અડધો 1 ઇંચ આપણે નીચે લઈ લઈશું. આપણે આ શેપને અહીંયા મિલાવવાનો છે, તો અહીંયાથી થોડાક આગળ લઈ લઈશું આવી રીતે, અને અહીંયા મિલાવી દઈશું આવી રીતે રાઉન્ડમાં જઈને. તમે ફ્રેન્ચ કરવાનો પણ ઉપયોગ કરી શકો છો. થઈ ગયું. અમે અહીંયા 1 ઇંચનો ગેપ લઈને કટિંગ કરી દઈશું. તમે જો નાના નાના પોઈન્ટ ધ્યાનમાં રાખશો તો તમારું બ્લાઉઝ, ડ્રેસ અથવા કોઈ પણ ગારમેન્ટ હોય તો તે ફિનિશિંગ સાથે બનશે. કટિંગ કરી લઈશું. આ નાના નાના પોઈન્ટથી જ આપણે પરફેક્ટ બનીએ છીએ. હું તમને અત્યારે એટલે સમજાવું છું કે જ્યારે આપણે કટિંગ કરવાનું થશે ત્યારે એટલું ડીપમાં નહીં સમજાવું. જો એકદમ પ્રોફેશનલ પાંદ આકાર થઈ ગયો. હવે જોઈશું આપણે વી લીફ પહેલાં જોઈ લઈએ, પછી લાસ્ટમાં આપણે વી જોઈએ. વી લીફમાં પણ આપણે 2.5, અહીંયા પણ 2.5, અહીંયા 6. વી લીફમાં પણ સેમ જ લઈએ, તેમાં પણ પ્લસ માઇનસ કરવાની કોઈ જરૂર નથી. તેના માટે સિમ્પલી આ ફ્રેન્ચ કર્વને આવી રીતે રાખીને શેપ દઈ દઈશું. આ વી લીફ અત્યારે ટ્રેન્ડમાં છે. શેપ દઈ દઈશું. આની કટિંગ કરી લઈશું. લાસ્ટમાં તમને 5 એક સાથે બતાવી દઈશ, જેથી તમને આઈડિયા આવે. જો એકદમ પ્રોપર વી લીફ થઈ ગયો. અહીં આપણે લાસ્ટ જોઈશું વી. વીમાં પણ આપણે સેમ 2.5, અહીંયા 2.5, અહીંયા પણ 2.5,
અને અહીંયા 6 લઈ લીધું. અહીંયા જો ખાસ ધ્યાન દઈશું, વીમાં અહીંયાથી આપણે 6 લીધું, પણ જ્યારે તેને અડધો ઇંચ આપણે સિલાઈ કરવી, જેમ કે અહીંયા, એટલે પોઈન્ટ અડધો ઇંચ એટલે .75 જેટલો તે બહાર જઈ શકે છે. એટલે જે આપણે જેમ કે અહીંયા છનું નેક લેવાનું હોય તો અડધો ઇંચ આપણે આગળ લઈ લઈશું. તો અહીંયા અડધો ઇંચ આગળ લઈ લઈશું, એટલે પોઈન્ટ નીચે વહી જશે, પોઈન્ટ નીચે જાય છે. કોઈને તે ના પસંદ હોય બેગમાં તો ચાલે, પણ ફ્રન્ટમાં તેને ઉપર લઈ લેવાનું અને અહીંયાથી વીનો શેપ આવી રીતે દઈ દેવાનો નોર્મલી. અહીંયા 1 ઇંચનો વીમાં ખાસ વાત ધ્યાન રાખવાની. બેગમાં તો ચાલે, થોડું ડીપ થઈ જાય તો ફ્રન્ટમાં પછી પોઈન્ટ દેખાય છે, જે અનકમ્ફર્ટેબલ હોય છે. જો આપણું વી નેક એકદમ સરસ. હું તમને 5 નેક બતાવી દઉં. આ વી, આ ચોરસ, આ રાઉન્ડ, આ પાંદ અને આ વી લીફ. તો આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી બતાવજો.